वचनामृत गढ़ा प्रथम 40। स्वामीनारायण हरे संवत 1874 ना महासुदी चौथने दिवस प्रांत काले श्री महाराज श्री गरुड़ा मध्ये दादा खाचरना दरबार में श्री वासुदेव नारायणना मंदिर ने आगे लीमड़ाना वृक्षनी हेठे ढोलिया पर विराजमान था ने दौड़ो खेस पेरो हतो ने दौड़ी चादर ओढ़ी हती ने माथे दौड़ी पाग बांधी हती ने पाग ने विषे पीड़ा पुष्पनो तोरो लटकतो हतो ने कंठ ने विषे पीड़ा पुष्पनो हार पेरो हतो ने पोताना मुखारविंदनी आगळ सर्वे मुनि तथा देश देशना हरिभक्तनी सभा भरायने बैठी हती। पछी श्री महाराज ने मुक्तानंद स्वामीए प्रश्न पूछो जे हे महाराज सविकल्प समाधि ते केने कहिए ने निर्विकल्प समाधि ते केने कहिए। त्यारे श्री महाराज बोल्या जे जेने भगवानना स्वरूपमां स्थिति थई होय तेने अशुभ वासना तो न होय ने शुभ वासना रही होय जे हूँ नारद सनकादिक ने सुखदी ते जेवो थाऊं अथवा नरनारायणना आश्रममां जईने ते आश्रमना मुनि भेळो रहीने तप करो अथवा श्वेतद्वीपमां जईने तप करीने श्वेत मुक्त जेवो थाओ एवी रीतनो जेने विकल्प रे तो होय तेने सविकल्प समाधि वाळो कहिए अने जेने एवी रीतनो विकल्प न होय ने अक्षर ब्रह्मना साधर्मपणाने पामीने केवल भगवानी मूर्ति ने विषे निमग्न रहते होय तेने निर्विकल्प समाधि वालो कहिए। पछी वळी मुक्तानंद स्वामी प्रश्न पूछो जे हे महाराज भक्ति माने उपासना माते शो भेद छे। ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે શ્રવણમ કીર્તનમ વિષ્ણુઃ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ। એવી રીતે નવ પ્રકારે કરીને જે ભગવાનને ભજવા તેને ભક્તિ કહીએ અને ઉપાસના તો તેને કહીએ જે ભગવાનના સ્વરૂપને વિશે સદા સાકારપણાની દૃઢ નિષ્ઠા હોય ને પોતે જે ભજનનો કરનારો તે બ્રહ્મરૂપ થાય તો પણ તે નિષ્ઠા જાય જ નહીં અને ગમે તેવા નિરાકાર પ્રતિપાદનના ગ્રંથને સાંભળે તો પણ ભગવાનના સ્વરૂપને સદા સાકાર જ સમજે અને શાસ્ત્રને વિશે ગમે તેવી વાત આવે પણ પોતે
ભગવાનના સાકાર સ્વરૂપનો જ પ્રતિપાદન કરે, પણ પોતાની ઉપાસનાનું ખંડન થવા દે જ નહીં. એવી રીતે જેની દ્રઢ સમજણ હોય તેને ઉપાસના વાળો કહીએ. ભગવાન સ્વામિનારાયણ એકે એક રીત સમજાવશે ને ક્યાં ભૂલ પડે છે એ જાણે છે પોતે, એ આ માણસને ખબર નહીં. ત્યારે સવિકલ્પ અને નિર્વિકલ્પ, સવિકલ્પ આ બધા શ્રેષ્ઠ માણસો સમજી શકે, ભગવાનને માર્ગે ચાલે એ સમજી શકે, બીજો આ શબ્દમાં પણ ન સમજી શકે. ત્યારે સવિકલ્પ એને વિચાર થયા કરે કે હું તપ કરું, હું તપ કરીને સિદ્ધિ મેળવું, તપમાં કંઈ છે, આ આશ્રમમાં નરનારાયણ દેવના આશ્રમમાં જેને ત્યાં તપ કરું, એ બધાય સવિકલ્પ એટલે કલ્પના જાત જાતની જાત ઉપર થાય છે. ત્યારે દુનિયામાં તો સામાને ઠગવા માટે જ આ બધું કરતા હોય છે મોટા ભાગના. કોઈ ટાંટિયા ઊભા રાખે, આમ બહાર ઊભો રહે, પછી માથું નીચે રાખે, ઉપર કંઈ રાખે, એ તો તામસ તપ છે. એનું તપ જ નાશ થઈ જાય, શરીર બી નાશ કરે છે. એવા હજારો માણસ છે પણ એ જગતમાં છે. સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયમાં જે બધાએ તપ કર્યું, વ્રતો કર્યા, પણ તો એ સવિકલ્પમાં જાય છે. સવિકલ્પમાં એટલે એને કલ્પના રહે છે કે આવો થાવ આવો થાવ. ભગવાન સ્વામિનારાયણ કહે છે એમાં લાંબી પ્રાપ્તિ નહીં થાય, એ જાણે છે. ત્યારે દુનિયામાં એટલું બધું અસત્ય ચાલે આ કે એમાં જ માણસો જાય બધા જ. જ્યારે શ્રીજી મહારાજ એમ કે એવી તમારી જે કલ્પના રહેશે એ કામની નથી, ત્યારે ભગવાન સ્વામિનારાયણ તે વખતે એ જાત જાતના હતા એને પણ સમજાવવું પડે, ન સમજે. શ્રી કૃષ્ણ ભગવાન જેવા એમ કે અર્જુન તારું અને મારું ચાલતું નથી અને શાસ્ત્રનું ચાલતું નથી, સૌ સૌની પ્રકૃતિ પ્રમાણે જાય છે, માટે તું એકલો જ માન, બીજાને હું કાંઈ નહીં કહી શકું. ત્યારે ભગવાન સ્વામિનારાયણે જ્યારે જ્યારે કંઈ કહ્યું એમને ત્યારે ઘણાને દુઃખ લાગ્યું, આ આવું કેમ કીધું, આ પહેલે કીધું છે ને, એમ કરેલું છે બધાએ, પણ એને બતાવે નહીં. જેમ લાકડું કોઈ પ્રકારે વળે નહીં, ફૂકું વળે વળે નહીં, એમ નથી પણ વળેલા. ત્યારે ભગવાન સ્વામિનારાયણે અન્ય લોકો ઘણાય તપના બાના હેઠળ મળેલા છે. ગોપાળાનંદ સ્વામી વડોદરામાં બિરાજતા હતા ત્યારે એક ભણેલો જબરદસ્ત માણસ અને વિજય કરતો કરતો બધે આવે, ત્યારે વડોદરામાં આવવાનો હતો અને એમણે સાંભળ્યું હતું કે ગોપાળાનંદ સ્વામી છે, એમને રાજા મારે એને પણ મારે જીતી લેવા છે, જે આ ધંધા કરે બધા. ત્યારે એ આવ્યો અને ગોપાળાનંદ સ્વામીને ખબર આપી કે એક મોટો વિદ્વાન છે, એ આપની સાથે ચર્ચા કરવાનું કહે છે, એને આ તો નહીં કરવી સારી, એને કંઈ આપી દેવું સારું. ત્યારે સ્વામી કે નહીં આવવા દે, અહીંયા એ આવ્યો. એણે તો પહેલું શું કર્યું, બીજું ઘણા પણ બીજાએ કે ઝાલર વાગતી બંધ કરી દીધી, વાગે નહીં, એ ગોપાળાન સામે ત્યાં વગાડી દીધી છે. ત્યારે
આ તપ છે ભગવાનથી છૂટવું પડે તો લુખું પડે જાઓ, અને એવું તપ તો હજારો માણસો કરે છે લુખું, પણ મેળવતા કાંઈ નથી એમાં. જાત જાતના લુખા તપ કરે ભગવાનના સંબંધ વગરના, એ બધા તમો ગુણી છે. એટલે તમ એટલે ભગવાનના સ્વરૂપનો સંબંધ, ભગવાનના જ્ઞાનનો સંબંધ નાશ કરે છે, કંઈ થતું નથી. કેટલાય વર્ષો સુધી આ કરે. એક રાજાનો ગુરુ હતો, તે અમુક વર્ષે જ બહાર નીકળે, પણ આખું શહેર એને પૂજવા જાય, દર્શન કરવા જાય, એટલા માટે કરતો હતો. સજય મહારાજ ત્યાં ગયા ત્યારે વાત કરી કે મારા ગુરુ આવા છે ને, એ તો બહુ પ્રતાપી છે ને, અમુક સમય જ બહાર નીકળે છે ને. ત્યારે ભગવાને, ભગવાન જાણતા હતા, પણ રાજા શ્રદ્ધાવાળો તો બધું કહ્યું, એટલે ભગવાન કહે એ કહેવા છે, તારે જાણવા છે કે હા. એ જે દિવસે બહાર નીકળવાનો દિવસ છે તે દાડે કોઈ તમે જતા નહીં, આ ન ગયા અત્યંત મરી ગયો. એટલે લુખા તપ જગતમાં સૌ કરે જ છે ભગવાનના સંબંધ વગરના, ગમે તેના વ્રત પાછા કરે છે, જે આ લાઈનમાં મળી શકે જેના તેના કરે. પણ લુખા એ માણસમાં ફેરફાર નથી થતો, એ ભગવાનથી છૂટા તપ છે. ભગવાનને પામવાના તપ નહીં, એટલે એ તપ તપ કરનારને કોઈ પણ સુખ આપી શકતું નથી. ત્યારે ભક્તિ માતાએ જે તપ કર્યું એ ભગવાનને મેળવા કર્યું, ધર્મદેવે જે તપ કર્યા તે ભગવાનને મેળવા કર્યા, અને એ બધાએ મળેલા જ છે અમને. ત્યારે લુખા તપ છે એટલા બધા છે કે એની કંઈ ગણના થાય એમ નથી, એટલા લુખા તપ છે. અને એ લુખા તપમાં ક્યારેક ક્યારેક માણસ મૃત્યુ સુધી ગયા છે, તાપતી નહીં. ત્યારે ભગવાનના સંબંધ વાળું કઈ તપ હોય તો એ કલ્યાણકારી છે, ને તે છૂટું હોય કોઈને કોઈ કામનું નથી. અને જગતમાં તપનો માતમ, તપનો અર્થ એવો કંઈક પામવા માટે કરવું, એને તપ શબ્દ કહેવાય, એ ધાતુવાળો શબ્દ છે. એટલે તપની તરફ બહુ વળેલા લોકો, અને કંઈ તપ કરે તપે એટલે એના બહુ લોકો જાય, એટલા માટે મોટાભાગના લોકો તપ કરે છે. જપો પણ એટલા માટે મોટાભાગના જાત જાતના જપો કરે છે. તમે અત્યારે પૈસા આપીને જપ કરાવવા હોય, તમે કેવ એટલા મળે એની મેં તે ન કરે, જેટલા જોઈએ એટલા ઢગલાબંધી, રોજના 500 રૂપિયા અને 25,000 જપ્યા જોઈએ, જપ્યા કરે રૂપિયો ન હોય તો એક કે નહીં. ત્યારે એ ભગવાનથી લુખું તપ છે, એને શ્રી કૃષ્ણજીએ તમો ગુણી કહ્યું છે. અને શરીરમાં તેનો કોઈ અર્થ જ નથી, ઠેઠ બદ્રિકાશ્રમમાં જાય તો પણ એમાં નથી, અહીં ભગવાન મળેલા છે એ તમે કેમ કરતા નથી. ત્યારે જેને માટે તપ કરવાનું એ તો પાસે હોય, ત્યારે બીજે કરે એ સવિકલ્પ એટલે કલ્પના કર્યા કરે, આ ભગવાન મળ્યા છે એ સમજ આપે છે બધાને, એ સંકલ્પ કર્યા કરે. ગોપાળાનંદ સ્વામીએ ઘણું આનું ખંડન કરેલું છે કે આવું તપ કામનું નહીં. ભગવાન સ્વામિનારાયણને પામવાનું જે ધ્યાન, ભજન, કથા, વાર્તા, પ્રતિષ્ઠા એ કામનું છે, આ કામનું નથી, લોકો છે આવો. એટલે એવા લુખા તપ છે એ સજય મહારાજે લાખોની સંખ્યામાં જોયા છે. અને લુખા તપ વાળા પાસે હજારો માણસોને જતા જોયા છે, પણ એ છે કેવા તો કે તો લાકડા જેવા છે, એ વળે નહીં, આ તપસ્વીઓ વળતા નથી ક્યાંય. તો મને કોણ કહેનારો, હું સમજતો નથી,
શ્રી કૃષ્ણ ભગવાન જેવાને અર્જુને કહ્યું છે, તમે અવળું હવળું કેમ સમજાવો? એ અવળું હવળું સમજતા નથી, શ્રી કૃષ્ણ બધું જાણે છે. ઘડીકમાં તમે મારવાનું કહો છો, ઘડીકમાં આમ કરવાનું કહો છો, ઘડીકમાં પૂજા કરવાનું કહો છો, આ તમે અવળું હવળું કેમ કહો છો? એ અવળું હવળું નથી કહેતા, એ બરાબર કહે છે. આપણી ગીતામાં પણ કહ્યું, તપેશ્રી રાજેશ્રી રાજેશ્રી નરકેશ્રી, એમ શ્રી કૃષ્ણજીએ કહ્યું છે. એ તપ કરે છે કંઈ પામવા માટે, કંઈ રાજા બનવું, કંઈ આમ બનવું, એ થઈને પછી ભગવાનને ભૂલી અને નીચે જાય છે. જ્યારે શ્રીજી મહારાજે કોઈ પણ વ્રત અને તપ કહ્યું હોય એ ભગવાનના સંબંધવાળું કહ્યું હોય. આપણી એકાદશી, જે ભગવાને એકાદશીનું ઘણું કહ્યું, પણ એને કહ્યું કે બધી ઇન્દ્રિયો તમે મારામાં જોડજો, એટલે અન્ન ઓછું ખાવાનું, ઓછું ફરવાનું, ને બધી તમારી ઇન્દ્રિયો મારામાં જોડજો, એનું નામ છે એકાદશી વ્રત. પણ એમણે કહ્યું છે કે આ જગત છે ઢોર લાંઘણ કરે છે, જેમ સવારનું તમે ઢોરને બાંધી મૂકો અને પાણી ના આપો અને ખોરાક ના આપો તો એને એકાદશી ગણાતી નથી, એ મારો સંબંધ ન થાય તો આ ઢોર ની પેટ લાંઘણ છે. જ્યારે દુનિયામાં લુખા તપ તો એટલા બધા કરે છે કે સુમાર વગરના કરે છે, એના પાછામાં વરઘોડાઓ નીકળે લુખાઓના, લુખા તપોના, કે આને પન્ના દાડા સુધી ખાધું નહીં, એને ફેરવે બધે છે, એ લુખા તપ છે. એ કાંઈ પણ કરી શકતા નથી એ તપ દ્વારા. ત્યારે ભગવાન સ્વામિનારાયણે જે કંઈ વ્રત તપ કયા છે, જપ કયા છે, ભગવાનને મૂર્તિના સંબંધવાળા કહ્યા છે. એણે તમે જપ કરો સ્વામિનારાયણ ત્યારે મૂર્તિના સંબંધવાળો કરજો, તો હું જોઈશ, નહીતર ગાયું ન ગાયા જવું છે, એના જ પાડેલી છે. એ માણસ કંઈ પણ મેળવી શકતો નથી, ભગવાનનો રાજીપો મેળવતો નથી, જપ શા કામના. ત્યારે ભગવાન સ્વામિનારાયણે એક વંદુના પદ ઉપર એટલું બધું બોલ્યા છે કે એના સ્વરૂપનું વર્ણન, એના સ્વરૂપનું સામર્થ્ય જણાવ્યું છે, પણ એ બોલે તો કાંઈ થાય કેમ નહીં, તો કે એને એવા માનતો નથી. ત્યારે જે કંઈ કરો તે ભગવાનની મૂર્તિનો સંબંધ રાખીને જ કરજો, તો જે ફળદાયક થાય અને ભગવાન દ્રષ્ટિ કરે એના ઉપર શું છે. એને એક મોટા સાધુએ એક છોકરો એક બ્રાહ્મણ ત્યાં જમવા પધારવાના હતા, જમતા પહેલા એ બ્રાહ્મણનો જે છોકરો હતો એને સાપ કરડ્યો અને મૃત્યુ પામ્યો છે. પછી જમાડનાર જે બ્રાહ્મણ હતા એ કહ્યું કે મારે ધર્મ સંકટ આવ્યું સ્વામી. શું આવ્યું? કે છોકરો મૃત્યુ પામ્યો છે અને તમને શી રીતે હવે જમાડી શકું? ત્યારે સ્વામી કે ચાલ જોઈએ, વૃત્તિવાળા જશે ત્યાં. અને છોકરાના કાનમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ બેઠો કરશે અને ન થાય એનું કારણ એને મૂર્તિનો સંબંધ નથી. એ કથા ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પૂરી વિગતથી લખેલી છે. ભગવાન સ્વામિનારાયણ આ બધાને સમજ આપશે કે તમારે તપ કરવું છે નરું લુખું કે મારો સંબંધ કરવો છે, એ તપ કરવું છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે આવા જે નરા તપ કરવાના સંકલ્પો કરે એને પોતે રોકશે, તમે આ કરો. ત્યારે એ ભગવાનની જે વાણી છે પરમ કલ્યાણકારી સત્ય સ્વરૂપ છે એને માન આપીને પછી એમ કરશે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે જે મુક્તાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું છે કે ભગવાન સ્વામિનારાયણે જીવના શિવ બનાવ્યા. જીવના શિવ, જીવ શિવ શું બનાવ્યા કે જીવતા ખોદાળો બહી રહેતા અમને બસ.
કંઈ મોઢેથી બોલતા જ નહીં. એને ભગવાન સ્વામિનારાયણે મંત્ર આપ્યો, સ્વામિનારાયણ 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 કરો, ત્યારે જીવ જેમ શિવ છે તે નારાયણ નારાયણ કરે છે એ કક્ષામાં ગયા. જેમ શિવજી ભગવાનના સંબંધવાળા છે એમ આ પૃથ્વી ઉપર ભગવાનના સંબંધવાળા લાખો લોકો થયા અને અક્ષરધામમાં ગયા. ત્યારે જે જે કંઈ તપ અને વ્રત કે દાન પુન જે કંઈ હોય તે ભગવાન સ્વામિનારાયણના સંબંધવાળું હોય એને અતિ ઉત્તમ ભગવાને કહેલું છે અને એ ઉત્તમ પદ પામે છે, ઉત્તમ યોગ પામે છે. ત્યારે એક બીજી વાત એમણે કહી અને આ તો મુક્તાનંદ સ્વામી પૂછે છે, સવિકલ્પ કોને કહેવાય, નિર્વિકલ્પ કોને કહેવાય? મુક્તાનંદ સ્વામીમાં આ બંને ગુણો છે, તપસ્વી એટલા જ છે. શ્રી મહારાજે કહેલું કે તમે કોઈ ગળ્યું ચીકણું ખાશો નહીં તો એ પાળેલું છે બધા. એમને તો અહીંયા સુધી ભગવાન ઊંચા લઈ ગયા છે, મુક્તાનંદ સ્વામીને તો શરીર ઉપર સાપ ચડે તોય તમે સંકલ્પ નહીં કરતા કે મને કળશે ને હું મરી જઈશ. આ બ્રહ્માંડમાં આની તુલ કોઈ નહીં. કલરવાળા લુગડા પહેરી શકે હોવ આ ગુણ નહીં કોઈનામાં. આપણે રોજ સાંજની પ્રાર્થનામાં બોલીએ છીએ નિર્વિકલ્પ ઉત્તમતિ નિશ્ચય, પણ આપણે 50-50 ઠેકાણે જઈએ છીએ. એ જાણતા નથી સમજતા નથી ને બોલે છે, પણ છેવટ બોલે છે સારું છે. ત્યારે એના સવિકલ્પમાં અને આપણા આપણું જે તપ છે એ તો સામાન જેવું હોય. બહુ તો એકાદશી કરે ને તે દાડે દોઢું જાપટે, એટલે આપણું તપસમાં જ બીજું કંઈ એ તો તપસ્વીઓ છે બધા. ત્યારે એ ભગવાન સવિકલ્પનો ઉલ્લેખ કરે છે અને સમજાવે છે. હવે નિર્વિકલ્પ નિર્વિ બંને પ્રશ્નો મુક્તાનંદ સ્વામી પૂછે છે, જે આ દુનિયામાં કોઈના પૂછતા જ ન આવડે. નિર્વિકલ્પ કોને કહેવાય અને સવિકલ્પ કોને કહેવાય? આ બ્રહ્માંડમાં એ કોઈને પૂછતા જ ન આવડે, કારણ કે એના આચરણમાં નથી કોઈના, એ પૂછી શકે ને. અને આના ઉત્તર જે ભગવાન કરે એના તો હજારો ગ્રંથ થયેલા છે, આ તો બે લીટીમાં જ એનો ફેસલો કરશે. પુરુષોત્તમ નારાયણ જાણે છે એટલે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ સવિકલ્પનું સમજાયું, હવે નિર્વિકલ્પનું કહે છે. એક બે લીટી નાની લીટીમાં જ કહે છે તો, પણ એટલું તો મુક્તાન સ્વામીને બહુ છે. એમ તેજ ઘોડું હોય એને એક હોટી મારે તો બહુ છે. હવે સ્વાને વિચાર કરવાનો રહ્યો કે મને ગલોટિયું ખવડાવી દેશે. આ શ્રેષ્ઠ માણસને જરાક તમે તુકારો કહો તો આખું શરીર ખલાસ કરી દે, અને આને તમે ગમે તેમ કહો ને કંઈ પણ નહીં. એક લીટીમાં જ કહે છે, પણ ઠેઠ અક્ષરધામ સાથે સરખાવી દે છે. ત્યારે અક્ષરધામમાં જેમ મુક્તો રહે છે ભગવાનની સામે જોઈને બેસી રહે બધા, એ ભાવ રાખીને આ અક્ષરધામમાં જ બેઠા છે એ માનીને મારી મૂર્તિ સામે તમારે ધ્યાન રાખવા. ત્યારે કેવળ ભગવાન અને કેવળ બીજું કાંઈ નહીં, એમાં ને એમાં રહેતો હોય તેને નિર્વિકલ્પ સમાધિ કહીએ. એક બે લીટી છે, પણ દુનિયાના તમામ શાસ્ત્રો તમામ જ્ઞાનીઓનું જ્ઞાન આટલી બે લીટી લઈ લે, વધારે નહીં. અત્યારે તમે માણસને એક લાકડી માર માર કરો, હવાનો મારો અને હાજે મરે નહીં મરે, પણ ઇલેક્ટ્રિકનો કરંટ જતો હોય પુષ્કળ જરા કાઢો ત્યાં ત્યાં ખલાસ. એમ બે જ લીટી છે, એક જ લીટી છે એની, પણ આ મુક્તાનંદ સ્વામી સમજે શું એ સમજે. ત્યારે
ભગવાન સ્વામિનારાયણે પોતાનો નિશ્ચય કરવા પોતે અથાગ પરિશ્રમ કર્યો અને એમણે ભગવાનની ઉપાસના વગરના લાખો ને હજારો આશ્રમીઓને જોયા છે. ક્યાંય એનો માનસ્થ નથી થયો ભગવાનના સંબંધવાળાને ક્યાંય. એટલા માટે નિષ્કુળાનંદ મુનિએ પાંડવોની અર્જુનની કથા લખી. શ્રી કૃષ્ણજી અર્જુનને કહેલો કે તું યજ્ઞ કર મોટો અને દેવતાઓને પસંદ કર, એનાથી વૃષ્ટિ કરશે અને તું સુખી થઈશ અને રાજ તારું બરાબર ચાલશે. તો કેની ખાતરી શું દેવતાઓ પ્રસન્ન થયા છે કે તો દુદુંબી વાગશે અને પુષ્પની વૃષ્ટિ થશે. સારું, એને મોટો યજ્ઞ આરંભ્યો. આખાય દેશમાંથી લાખો ને કરોડો માણસો ભેગા કર્યા, યજ્ઞ કરનારા ભેગા કર્યા. દાન દેનારો છે અર્જુન, પણ એક ભગત હતો તે કૃષ્ણ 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 કરતો હતો, એને કંઈ આઘો કાઢ્યો, જમવાનો દીધો અને લાખો જમ્યા, જમી રહ્યા યજ્ઞમાં નાળિયેરો માણો, પણ પુષ્પ પડ્યું નહીં અને દુદુંબી વાગ્યું નહીં. શેને કારણે વાગે? જેને સંબંધ છે એને જમાડ્યું નથી, જેને ભગવાનનો સંબંધ છે અને ભગવાનને એનો સંબંધ છે એ તો જમ્યા નથી. ત્યારે અર્જુને કહ્યું, ભગવાન તો આ તમે કહેતા હતા ને યજ્ઞ મેં કર્યો, લાખો માણસ જમાડ્યા, તો શંખ કેમ વાગ્યો નહીં? વગાડવો છે, કારણ કે આ ભગવાન ના પાડેલે પેલો વગાડે ક્યાંથી? વગાડતો જ નહીં, એટલે દેવતાઓ ના વગાડે. દેવતાઓને ખબર છે આ તો બધી ભૂખ જમી છે, પરમેશ્વરને જમાડના નથી જમ્યા, પરમેશ્વરનું સ્મરણવાળો નથી જમ્યો. ભગવાન એની પાસે લઈ ગયા. આમાં મારી બુદ્ધિ રાખ, હું છું એમ નહીં, મારી બુદ્ધિ રાખ, એમાં હું એના આત્માની અંદર છું. એને નવડાય, એને કપડાં પહેરાય અને એને જમાડ્યા. અર્જુનને ઘણું આશ્ચર્ય થયું. અર્જુને બધું કર્યું અને એને જમાડ્યો ને શંખ વાગ્યો નથી અને પુષ્પની વૃષ્ટિ થઈ. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે લાખ જમા તાસો વાળીયો, એક જમતા શંખ બોલીયો, લાખ જમા તાસો વાળીયો, એક જમતા શંખ બોલીયો. એ શું એણે લખ્યો? ભગવાનના સંબંધ વગરના જમ્યા અને આ પૂન ખોલતો હતા એની પાસે. વહુ કેલી ગાય પાસે દૂધ ખોળવું એ નીકળતું છે કપાસા મૂકો તો એમ હાવ વહુકી ગયેલા પરમેશ્વરના સંબંધ વગરના. એક આપણા મોટા સંતોને બે રોટલા એક બુરાનપુરના દાદા દીવાને આપેલા છે અને ભગવાનની માનસી પૂજા સંતોએ કરી છે, ભગવાન ગ્રહણ કર્યું ને સંતો જમ્યા. પણ એ દેહ મૂકે છે ત્યારે જમ આવીને ઉભારે છે, બધું ઘણું સંભાળે છે. એને દાન પુન સંભાળ્યા પછી સાધુને ભગવાન પ્રગટ કરે છે કે યમને કહે અને નહીં લેવાય, કે લઈ જ જવાનો છે, હુકમ થઈ ગયો છે યમરાજાનો. પછી એનું પુન, પછી સંતો અને એ દાદો દીવાન જમપુરીમાં ગયા છે. યમરાજાએ સંતોનું સન્માન કર્યું અને યમે કહ્યું કે આ સ્વામી લેવાય ના પાડે છે. તેનું પુણ્ય શું છે? તો કે ભગવાનને આ પૃથ્વી પર બે રોટલા આપેલા છે બસ. એ મુક્તાનંદ સ્વામીએ સવિકલ્પ અને નિર્વિકલ્પ
નિર્વિકલ્પ એટલે કોઈ કલ્પના જ નહીં કરવાની સ્વામિનારાયણ પોતે ના પાડી છે. અને જેણે જેણે કંઈ કંઈ કલ્પના કરી છે એને ભગવાને કહ્યું છે, એક સાધુને ભગવાનનો નિશ્ચય થતો નહોતો, ભગવાનના સ્વરૂપનો. ભગવાને એમને કહ્યું, બધું સમજાયું પછી કે તમે આ અવતારનું નામ લઈને તમે બહુરૂપ ધારણ કરો. એને કાંઈ ન થયું. ભગવાન કે મને પુરુષોત્તમ નારાયણ જાણી અને બહુરૂપ ધારણ કરો ને બધાય મુક્તને મળો. ત્યારે એ બહુરૂપ ધારણ કર્યા, બધા મુક્તોને મળ્યા. તારે એને કહ્યું કે આ પુરુષોત્તમ નારાયણ છે. એટલે એમની જ કૃપાને પરિણામે, એમની દયાના પરિણામે એ કલ્યાણ કરવા આવ્યા. એના પરિણામે એક નાનામાં નાનો જીવ હોય, લાંબુ શક સમજી શકે એમ ન હોય, એ પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે છે. પાંચ પાંચ વર્ષના છોકરા ભજન કરે સ્વામિનારાયણનો. જે દુનિયાના તીર્થો કરેલા હોય, દુનિયાના તીર્થોમાં રહેતા હોય, તો પણ જે ન કરે એ આ કરે, એ ભગવાન સ્વામિનારાયણની અતિ કૃપાનું પરિણામ છે. અને નિર્વિકલ્પ એટલે સ્વામિનારાયણ ભગવાનના કંઈ કલ્પના જ કરવાની, તો એ બહુ એને સમજાયું છે. ત્યારે આ સ્વામિનારાયણ ભગવાનનો સંપ્રદાય એ પુરુષોત્તમ નારાયણનો સંપ્રદાય છે. અને પુરુષોત્તમ નારાયણને કાયમ કરોડો ને લાખો ને કરોડો જીવો ભસતા રહે છે અને ભસતા રહેવાના છે. અને સ્વામિનારાયણ ભગવાન છે એને પૂરા સમજે છે. અને મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને ભજવાની એમના કલમો દ્વારા સૌને આજ્ઞા કરી છે કે તમે બીજું કરશો જ નહીં, કાંઈ જ. તમે આ સૂર્ય ઉગ્યો છે ને તમે દીવા શું કામ હળગાવો, એ સૂર્ય વગર અંધારું જાશે જ નહીં. એમ એને બહુ રીતે દ્રષ્ટાંતો આપી આપી અને ભગવાન સ્વામિનારાયણને ભજવાની મુક્તાનંદ સ્વામીએ સૌને આજ્ઞા કરેલી છે અને પણ પોતે એને પૂરી પાડેલી છે. એટલે નિર્વિકલ્પ એટલે તમે કશી સ્વામિનારાયણમાં કલ્પના જ નહીં કરતા. એ તો સાંકરનું નાળિયેર છે, એમાં ગોટલું નથી, ચોટલું સીધું જ ખાવાનું છે. કોઈ એમ કે તમે આ સ્વામિનારાયણ ભજો તો એટલું કરે, તરત જ એ શુભ ભગવાનના યોગને પામી જાય છે. એટલે સ્વામિનારાયણ ભગવાનના વર્તમાન ધરાવે, કંઠી પહેરાવે ત્યારે એટલું કહે છે કે કાળ કર્મ યમદૂત ભયાદમ સ્વામિનારાયણમ શરણમ. તો ભગવાનને શરણે થા અને સ્વામિનારાયણે તો અંબારે તારું રક્ષણ બહુ કરશે, તને બધા શુભ યોગ જોડી આપશે. કોઈ તારે મંત્ર જંત્ર કરવાનું કારણ નહીં પડે, કોઈ દેવ દેવીનું તારે જરૂર નહીં પડે. જેને સૌ ભજે છે એને તું ભજસ, એ મુક્તાનંદ સ્વામીએ બહુ રીતે બધાને સમજાવ્યું. પણ એ સમજણ જે આવી તેનું મૂળ કારણ શ્રીજી મહારાજ છે. આ સંપ્રદાયમાં જે કંઈ સમજણ આવી, સવિકલ્પના આવી, નિર્વિકલ્પના આવી, એનું બધાનું કારણ ભગવાન સ્વામિનારાયણ છે. આ પ્રમાણે મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજે ઉત્તર આપ્યો. મુક્તાનંદ સ્વામી શ્રીમાને પૂછે છે કે ઉપાસનામાં અને ભક્તિમાં શું ફેર છે? ત્યારે ઉપાસના શું અને ભક્તિ શું? દુનિયામાં એ ભક્તિ ટકતી નથી, એ ઉપાસના નથી. ઉપાસના છે તો બહુ જાતની છે એટલે એ અલકું થઈ જાય છે. એટલે બેનો મેળ બેસતો નથી કે આ બ્રહ્માંડમાં. ત્યારે એક તુલસીદાસે જ્યારે વૃંદાવનમાં ગયા ત્યારે શ્રી કૃષ્ણજીને એને ત્યાં એ જ જોયા, પણ એણે કહ્યો કે કહા કહો છબી આજ કી ભલે બિરાજો નાથ, મસ્તક જબ તબ નમે ધનુષ્ય ને બાણ હાથ મળ્યો. રામ થાવ તમે એ દુનિયામાં ખેંચાય છે. હનુમાનજી મહારાજને રામ જોયા, ત્યાંથી ઘણા અવતાર ભગવાનના જોયા, પણ એની નજર ત્યાં જ છે, રામમાં જ. એ કોકને જ પેદા થાય ત્યારે ઉપાસના એ માણસને ક્યાંય થતી નથી.
અર્જુન જેવાને શ્રી કૃષ્ણમાં ઉપાસના માટે સમજાવતા ઘણો સમય લીધો અને પછી બહુરૂપ દેખાડ્યું ત્યારે થયું કે આ બધા બ્રહ્માંડના દેવો એમની પાસે છે. એ બેસતું નથી કોઈને. ત્યારે જે ભક્તિ છે સજી મહારાજ છપૈયામાંથી નીકળીને ઠેઠ વનમાં ફર્યા, પણ કોઈ ભગવાનની ઉપાસના ને ભગવાનની ભક્તિવાળા લાખો માણમાં કોઈ એને જોયા નહીં. બધાએ ભૂતની પ્રેતની કાળ ભૈરવની હનુમાનજીની સાધના કરેલી, પણ પરમેશ્વરની સાધનાનો માણસ એને ના જોયો. ઠેઠ સજી મહારાજ લોજમાં પધાર્યા ત્યાં સુધી આવા નાવા બધા જોયેલા, કાં તો નિરાકારવાદી કાં તો બ્રહ્મવાદી, પણ પુરુષોત્તમને ભજનાર એમણે ના જોયા. ત્યારે એ લોજના આશ્રમમાં ગયા ત્યારે એમને ઠીક લાગ્યું થોડું, એ પરમેશ્વરને ભજનારા ત્યાં છે. તો એમને સીધો તો સવાલ કર્યો મુક્તાનંદ સ્વામીને કે જીવ ઈશ્વર બ્રહ્મ અને પરબ્રહ્મ, એ પાંચ સવાલો એમને કર્યા છે, એ અહીંયા જ થયા થોડા. એમને બહુ માણસોને આ પૂછ્યું પણ એ કોઈ કહ્યું જ નહીં, કારણ કે આ બ્રહ્માંડની અંદર ભૂત પ્રેતની સાધના કરે છે. ત્યારે રામાનંદ સ્વામી પણ અનેક તીર્થોમાં ફર્યા, એને બહુ સાકાર નિરાકારવાદી મળ્યા, બીજા મળ્યા, એને ક્યાંય સંતોષ ન થયો. જ્યારે એમને રામાનુજાચાર્યે દર્શન દીધું ને બધું કર્યું ત્યારે એને શાંતિ વળી અને કૃષ્ણ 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 કર્યું અને મૂર્તિને સાક્ષાત્કાર કરી રામાનંદ સ્વામીએ. પણ એ ઘેરથી નાનપણથી નીકળી ગયેલા છે. ત્યારે એમણે બહુ લોકોને જોયા પણ પરમેશ્વરને ભજનારા ન જોયા. ત્યારે રામાનંદ સ્વામીએ સાધના કરી અને ભગવાન શ્રી કૃષ્ણને સાક્ષાત કર્યા, એ એમને એક જ ને જોયા. હજુ એ કહેતા નથી એટલે ભગવાનનો યોગ થવો કેટલો દુર્લભ છે એ રામાનંદ સ્વામી જાણે છે, મારજોડ સહન કરી છે એમણે, તિરસ્કારો સહન કર્યા છે, ઉપાધિઓ ઓરી છે બહુ જ. ત્યારે સજી મહારાજે જાણે છે કે આ એકલા જ પરમેશ્વર ભજનારા છે. તો મુક્તાનંદ સ્વામીને કહ્યું કે મારે એમને મળવું છે. ત્યારે આ દુનિયામાં ગુરુ મળવાના બહુ છે, ગુરુને ચેલા મળવાના બહુ છે, પણ પરમેશ્વરના સંબંધવાળા મળવા આ બ્રહ્માંડમાં દુર્લભ છે. ત્યારે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે મને જલ્દી રામાનંદ સ્વામી ભેળા કરો, કે તો વાર લાગશે, ગયા છે ભુજમાં, ત્યાં રસ્તામાં ખાડી આવે છે, ચોર ડાકોનો ભય છે, તમે ત્યાં જવા રહેવા દો. તો કે તો તમે રામાનંદ સ્વામીને જોવો તો તમારા આત્માની જોડે હું જોઈન્ટ કરું અને હું જોઉં. આ દુનિયામાં કોઈનું કામ જ નથી, જોઈન્ટ થાય જ નહીં. એના આત્મા જોડે જોઈન્ટ કરીને એ રામાનંદ સ્વામીને જુએ એ આ બ્રહ્માંડમાં કોઈનું કામ નહીં, ગમે તેવો હોય તોય. એ મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીના સ્વરૂપમાં વૃત્તિ જોડી અને સજી મહારાજે એમાં જોડી અને રામાનંદ સ્વામીને જોયા. ભગવાન સ્વામિનારાયણે કહ્યું રામાનંદ સ્વામી આવા જ છે. ત્યારે રામાનંદ સ્વામીને મળશે અને કહેશે કે તમે આ ભક્તિ કરીને શ્રી કૃષ્ણજીને વશ કર્યા છે અને તમે જે કંઈ પુષ્પ આપો, ફળ આપો, નૈવેદ આપો એ બધું ગ્રહણ કરે છે, એમ મારું પણ ગ્રહણ કરે. એ આ દુનિયામાં કોઈને થયું નથી અને કોઈને થવાનું નથી.
બધાએ આપણે હું નવે ધરાવ તમે ધરાવો, પણ એ ગ્રહણ નથી કરવાનું. આ રામાનંદ સ્વામીનું કર્યું. ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે, એમના સેવક થઈને રહ્યા છે. એ શું શીખવાડે છે? એમાંથી શીખવાનું તમામ સત્સંગીને છે. ઈચ્છા બિન કરત હે નવધા ભક્તિ જો મુક્ત કહે તે અતિ અચલ પ્રભુ સંગ પ્રીતિ હોય પ્રીત લગી પરબ્રહ્મ સે તાહીન ઔર સુહાત પ્રીત લગી પરબ્રહ્મ સે તાહીન ઔર સુહાત મુક્ત નયન જલ બરખ મુક્ત નયન જલ બરખ ગદ ગદ સ્વર ગુન ગાત. ભગવાન સ્વામિનારાયણે ભક્તિ કરવાનું શીખવાડ્યું. એ પુરુષોત્તમ નારાયણની ભક્તિ, એટલે આ સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણની જ ભક્તિ થાય છે. અને જે માણસની થાય છે એ જગતમાં પૂરેપૂરી થાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં દર્શન એમનું, ભજન એમનું, સ્મરણ એમનું, ચિંતન એમનું એ પુરુષોત્તમ નારાયણે સમજાવ્યું છે. અને પહેલી તો એમણે ભક્તિ કરી બતાવી કેવી હોય. આ બ્રહ્માંડમાં એ પ્રમાણે કોઈ કરી શકવાનું નથી. કરોડો માણસના ગુરુ હોવા છતાં, પુરુષોત્તમ નારાયણ હોવા છતાં, એ રસોઈ પણ પોતે જાતે બનાવે અને લાલજીની મૂર્તિને ધરાવે, ભગવાનની મૂર્તિને ધરાવે. અને ભગવાન સ્વામિનારાયણે આ પ્રમાણે ભક્તિ એટલી ઊંચી કરી છે, એટલે આ સામાન્ય માણસને ન કહેવાય, સમજદાર હોય તેને કહેવાય, ને તેને ભગવાન નો માને પાછો. કે આ ભગવાન જો હોય તો બીજી મૂર્તિ ભગવાનની શું કામ પૂજે? ત્યારે બતા શીખવાડે સી રીતે, એ શીખવાડે સી રીતે, એ કરે તો જ પહેલા કરે. અત્યારે માસ્તર હોય, એ એક પહેલો વહેલો છોકરો આવ્યો હોય તેને એકડો ઘૂંટાવે, તે બોલે બોલ આમ હાથ ચાલે, એકડો એક એકડો એક, તે માસ્તરને ખબર નથી. પા શીખે સી રીતે કે જાઓ બધા એકડા ઘૂંટો, એકડા ઘૂંટો કે બગડા ઘૂંટે, આવડે જ નહીં ને. એટલે એમને આ કરવું જ પડે. ત્યારે અત્યારે આપણે કોઈ મરે હારોમાં, ત્યારે ગાય ને લાવે એને પૂછડે પાણી રે, પણ ચારવા જાય કોઈ? એ શ્રી કૃષ્ણ જતા ના આપણે પૂછડે પાણી રેડે, ગૌ માતા બ્યો ને મહા, એ ગાય તારું પૂછડું ચાલુ છે, મને તું આગળ લઈ જજે. ગાય કે હું શિમમાં ચરવા જઈશ, ત્યાં ભેગો આવજે, એટલે સુધી હું જઈશ. એ શ્રી કૃષ્ણજી ચારવા જાય. ત્યારે ભગવાન સ્વામિનારાયણે પોતે એટલી ભક્તિ કરી તે આખા સત્સંગમાં એ ફેલાવી.
આ સંપ્રદાયમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ કાયમના અવતાર સ્વરૂપનું નામ લો તો બીજું નામ લીધું તો અહીં ઉપાધિ થઈ, અને બીજે તો હો હો નામ લેવાય છે. એ ગલોલિયા મહારાજ ને જાય, એ ગોદળિયા બાપુ ને જાય, હે તપસ્વી બાપુ ને જાય, આ બોલી હોય તો તરત જ મર તારું મોઢું બાળ ક્યાંથી તું આવ્યો અહીંયા, એ વાંધો આ સંપ્રદાયમાં છે. સાચી છે, અહીં પુરુષોત્તમ નારાયણની જ ભક્તિ છે. અનંત કોટી બ્રહ્માંડ જેની ભક્તિ કરે, આ બ્રહ્માંડના દેવો જેની ભક્તિ કરે, તે અલ્પ માણસ એની ભક્તિ કરે છે. જેમ સૂર્યનારાયણ નારાયણ નારાયણ કરે છે, એ તમે સ્વામિનારાયણ સામેણ કરો છો, એટલે એની સરખામણી છે. આ બ્રહ્માંડના માણસો કાં દેવની સ્ત્રીઓનું અને કાં દેવનું એટલું ચિંતન કરીને પછી અટકે છે. આ બ્રહ્માંડમાં કલ્યાણ કરવાનું તેડવાનું કોઈ દેવતાઓનું કોઈ દેવીનું કામ જ નથી. જે તમને કોઈને શ્રદ્ધા બેસતી નથી, હો મૂર્તિઓ ઘરમાં રાખે પણ એ માણાની છે, એ કરી શકતા નથી. ત્યારે આપણા હજારો સંતો અને હજારો હરિભક્તોએ પુરુષોત્તમનારાયણની ઉપાસના કરી. પુરુષોત્તમનારાયણની ઉપાસનાને કારણે એ સાધુ હતા તે આકાશમાં થઈને બદ્રિકાશ્રમમાં જતા, અહીં કોઈ જઈ શકે જ નહીં. જે આગળ લખ્યા છે એ આપણે જોયા નથી, એનો બીજો કંઈ વિચાર કરી શકીએ નહીં, પણ આ તો ધોળે દાડે જોયા છે બધાએ. આમ પાંખ આવે અને ઉડે અને આકાશમાં જાય અને બદ્રિકાશ્રમમાં જઈ અને પોચીને પાછા આવે. પુરુષોત્તમનારાયણની ઉપાસના કારણે ઠેઠ અક્ષરધામમાં જાય અને ત્યાંથી પાછા આવતા, કે જેમ કંઈ એરોપ્લેનની સર્વિસ હોય એમ સર્વિસ હતી, જતા ન આવતા, એ કંઈ બની શકે જ નહીં. પલ્લાદજી એ અસુરકુળમાં આવતા રહેતા, પણ નારદજી મળ્યા, એને મંત્ર આપ્યો, એ મંત્ર જપ્યો તો એનો બાપ જ એનો શત્રુ થયો. હા નહીં, ત્યારે એ પલ્લાદજીએ છોડ્યું નહીં તો સ્તંભમાંથી ભગવાન પ્રગટ થયા. એટલે આ પુરુષોત્તમનારાયણની ભક્તિ આ બ્રહ્માંડમાં પહેલી વહેલી છે, એટલે એનો દ્રેશ ભાવ કરે. આ તો ચાલે નહીં એટલે બધા બેસી રહે, ને તો આ બંધ કરાવી દે, કારણ કે આ નહીં એટલે. આ બ્રહ્માંડમાં પુરુષોત્તમનારાયણની ભક્તિ બીજું તમે કરો તો કોઈ નહીં લો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને શિક્ષા પત્રીમાં લખ્યું છે કે અજ્ઞાનીના ભય થકી તમે મારી ભક્તિને છોડતા નહીં, એ તો અજ્ઞાની છે, એનું કીધું તમે માન્યું, એ તો હાવ દુઃખી છે. ત્યારે એ પુરુષોત્તમનારાયણની ભક્તિ આ સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયમાં જ છે, બીજે કંઈ નહીં, કોઈ ઠેકાણે નહીં. ને એક શહેર છે ત્યાં એવો એક બાવો હશે, આમ હશે આમ તપસ્વી જેવો, પણ એની ચલમ બહુ પીવે, તે ચલમના દર્શન કરે, એ બાવાના ફોટા ચલમવાળા દુકાને દુકાને છે. આ ચલમ પીનારાના આમ ચલમ છે ને, કોઈ પીને પહેરી છે, મેં જોયેલો છે એનો ફોટો. ત્યારે આનું આ છે માળહાનો જ અને આ બ્રહ્માંડના દેવતાઓ, એથી આગળ નહીં. દેવતાઓ જેને ભજે છે એ પુરુષોત્તમ છે. આ ભક્તિ કેમ કરવી, કેવી કરવી, કોની કરવી, એનું લખાણ સ્વયં પુરુષોત્તમ નારાયણે કર્યું. પહેલું તો આચરણ કર્યું, કરાવ્યું અને લખ્યું, એટલે અહીં બીજું કરો, તમે આડું ટીલું કરો તો તરત જ કે આ સ્વામિનારાયણનો નહીં. અત્યારે તમે ગળામાં કંઠી હોય બે ત્રણ દોરા કાળા પહેરો કે આ સ્વામિનારાયણનો ભગત છે, પણ ગમે ત્યાં ગોબરો છે આ, એના ઉપરથી જ કહી દે તમને. તમે ઘરમાં સિંહાસન હોય અને સ્વામિનારાયણની મૂર્તિ હોય અને બીજા ફોટા હોય તો કહી દે કે આ ભગત ગોબરો છે, આમાં કંઈ નહીં થાય, અહીં દુઃખ જ આવવાનું છે, એ કહી દે.
અને જો સ્વામિનારાયણની એકલી મૂર્તિ હોય અને તમે પૂજો તો આપણા ધર્મવંશી આચાર્ય છે એટલે તરત કહે તો સુખી થવાનો બહુ છો. અને જો બે ત્રણ ફોટા દેખ્યા તે મારે આરતી નો કરે આમ મોઢું રાખે એ જાણે છે એ ભગવાનના સ્થાને બિરાજેલા છે. ત્યારે માણસ છે તે એક શીર થઈને ભક્તિ નથી કરતો, બહુ જ કરે જગતમાં. તો એક ગામમાં હું ગયેલો, એક ઠાકોર કહે છે કે કાનજી મહારાજ મારે કંઠી બાંધી. મેં કહું તમને 70 વર્ષ થયા, મોઢું દૂધું ખખડી ગયું, દાઢી આવી ગઈ ધોળી, અને હવે તમારે કંઠી જે બાંધી ચાલો જો. કે ના ના, આમ તો 50 જણાની બાંધી, તમે 51માં આને શું થવાનું છે. ત્યારે સ્વામિનારાયણની ભક્તિ જે છે એના જે પ્રકાર છે એ મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજની થકી સાંભળીને એને લખાણ કર્યું છે કે શ્રીજી મહારાજના ગુણનું શ્રવણ કરવું. એટલા બધા ગુણ અને એટલા બધા સમયા, એટલા બધા ઉત્સવ, એનું તમારે સ્મરણ કરવું. સ્મરણ કરવા જેવી વસ્તુ છે એટલે સ્મરણ કરવાનું. એ સ્મરણ કરવાથી આપણામાં સંસ્કાર આવે, એ સ્મરણ કરવાનું એના ગુણોનું. પછી કીર્તન કરવાના, ત્યારે દુનિયામાં કીર્તનો પરમેશ્વરને ન જોયેલા હોય એવાના કરેલા બહુ જ છે, પણ એમાં નીકળે કાંઈ નહીં, એને જ કાંઈ નથી ને. જ્યારે શ્રીમાની જીવનલીલાના, શ્રીમાના જ્ઞાનના નંદ સંતોએ કીર્તન એટલા બધા કર્યા છે કે લાખની આસપાસ છે બધા. તેને જે આ બ્રહ્માંડમાં નહીં એક પણ કીર્તન એમાયેલું. અમે ક્યાંક જઈએ ઉત્સવમાં કે કઈ ગામડામાં, તારે ગાય બધા, એ તારે દોડી દજાને ફરો રોરો ફરો રોરો ફાર કે છે, બીજું કાંઈ ન મળે. અને આ તો એની એના એના સ્વરૂપના, એના ચરિત્રોના, એના આકારના એ કીર્તનો છે. એટલા બધા છે આપણી જિંદગીમાં પૂરી થઈ જાય. ત્યારે શ્રીજી મહારાજના ચરણારવિંદ સેવા, બધાએ એની પૂજા કરી, ભગવાનના ચરણારવિંદ છાતેમાં લીધા, માથે મૂક્યા આવ્યા અને લુગડામાં પાડી અને રાખ્યા, અને ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદને કરોડો માસે પૂજ્યા. આ ભક્તિના બધાએ પ્રકાર કહે છે. ત્યારે એક જમીન ખરીદો પણ જેમાં તમે ખેતી ન કરો તો એ જમીન તમને કંઈ ન આપે. એમ પુરુષોત્તમ નારાયણની ભક્તિ ન કરો તો એનો મેળ બેસતો નથી. મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, હે મન, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલ, જો આપણને નથી બોલાતું એ ખામીવાળું છે, એનું સ્મરણ નથી રહેતું એ ખામીવાળું. એને કારણે આપણે સંસારમાં રચા પચા રહીએ છીએ અને પછી મૂકી દઈએ છીએ. ત્યારે શ્રીમાને લાખો લોકોએ પૂજા એને શીખવાડી, એ દુર્લભ બહુ છે. ત્યારે વંદન કરે, વંદ એટલે વંદ વંદ જ કરે. આમ બધા સાધુ હાથ જોડીને બેસી રહેતા, શ્રીજી મહારાજ થાય વંદન કરે સ્વામિનારાયણને, હ વખત વંદન કરે, એ વંદન છે. ત્યારે નીચી ટેલ મળે તો શ્રીમાન ત્યાં કામ બધાએ કર્યું છે. ગુણાતીતા સામે ભગવાનનું મંદિર જૂનાગઢનું વાળેલું છે. નિષ્કુળાનંદ મુનિ એટલા હોવા છતાં એ મંદિરના ચોક વાળતા અને એઠા વાસણ ઠાકોરજીના ઘસતા, એ દાસ થઈને રહ્યા બધા. શ્રીજી મહારાજની જે ગ્રંથો લખાણા એનું શ્રવણ કર્યું. ત્યારે અષ્ટ પ્રકારની જે પ્રતિમા છે એની પૂજા કરે, એ શ્રીજી મહારાજે પોતે કરાવેલી છે, એ ભક્તિનો પ્રકાર છે. ત્યારે શ્રીજી મહારાજને લાખો ને કરોડો માસે પૂજા છે, એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં પુરુષોત્તમ નારાયણની ભક્તિ થાય છે. એ ભક્તિ ક્યાંય જોવા નહીં મળે, એ પુરુષોત્તમ નારાયણની એ સ્થાપન કરેલી ભક્તિ છે. એને કારણે મુક્તાનંદ સ્વામી જેવા ભગવાનને દંડોત કરે, પ્રણામ કરે, પ્રદક્ષિણાઓ કરે, માળા ફેરવે,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ બોલે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું છે કે આ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરશે એનું કેવું મોટું ભાગ્ય છે. એટલે ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયમાં પોતાના સ્વરૂપની ભક્તિ કરાવવાની સમજણ પાડી અને એ ભક્તિ આ બ્રહ્માંડમાં ચાલુ કરી છે. આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી ચાલુ રહેશે. ભગવાન સ્વામિનારાયણને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, ભક્તિમાં અને ઉપાસનામાં શું ભેદ છે? અને મુક્તાનંદ સ્વામી ઉપાસના માટે જન્મથી જ ફરતા હતા. એણે મોટા મોટા મહંતો જોયા, જેને કે સદાવર્તો જોયેલા, પણ એમાં બીજું કાંઈ જોયું નહીં. એણે એ ઘણા ગુરુને મૂક્યા મોટા મોટાને. રામાનંદ સ્વામીને જોયા, પણ એ પરમેશ્વર નથી, એ બીજી વસ્તુ એને જોઈ છે. એમાં પરમેશ્વરની સાધના કરનાર છે એમણે જોયેલા છે. અને જ્યારે પુરુષોત્તમ નારાયણને જોયા ત્યારે એમણે કહ્યું કે આ ભજવા યોગ્ય આ જ છે, એનો નિર્ણય કરેલો છે. ત્યારે મુક્તાનંદ સ્વામી શરીમાને પૂછે, ઉપાસનામાં અને ભક્તિમાં શું ફેર છે? ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહે છે, હે મુક્ત મુનિ, એક તો સાકારપણાની દ્રઢ નિષ્ઠા હોય, એ સાકાર એટલે ભગવાન સ્વામિનારાયણનો આકાર પૂજાય છે, એ મૂર્તિમાન છે એટલે પૂજાય છે. દુનિયાના જે આકાર છે, માયિક આકાર છે, એ જાય પછી આકારનો પત્તો નહીં, કોઈનો નહીં. એક ભગવાન સ્વામિનારાયણ તારે મૂર્તિમાન છે, એટલે એનો જે આ પૃથ્વી પર આકાર આવ્યો, એ આકાર એમણે સ્થાપન કર્યો, એ આકારની છાપો એમણે બનાવી, એ પૂજવાનું કીધું, એ પૂરું જાણે. એટલે કે દુનિયામાં કોઈના ચિંતન તમે ગમે એને પૂજો, એને ખબર જ નહીં. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે આ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિને જો એકલાને તમે પૂછશો તો તમને કંઈક પરિચય થશે, કાનીમય છે જ કંઈક. અને બીજી મૂર્તિઓ તમે સરા લગી પૂજો, એમ કે દેહના અંશ સુધી કંઈ છે નહીં, એટલે પરિચય નહીં થાય, મય કંઈ નથી એટલે નહીં થાય, આ તરત જ થશે. ત્યારે ભગવાન સ્વામિનારાયણને સાકાર એટલે જો આ નામ છે, હજુ તો એ મૂર્તિ તો છેટી છે, હજુ એનું નામ જાકું છે, એનાથી ભૂત પ્રેતને જેમ આઘા ખસે. ત્યારે એક સાકાર દુનિયા પોણા ભાગની માને છે નિરાકાર, નિરાકાર માને છે એટલે મૂર્તિને માનતા નથી. એ આમ સાકારમાં જીવે છે, જીવે છે સાકારમાં, ત્યારે આમ માને છે નિરાકાર. આ સૃષ્ટિ આખી સાકાર છે તો એના કરનારા સાકારો એમાં શું? અત્યારે કોઈ આ ગોળો બનાવે તેજનો, અથવા તેલ નાખીને દીવો હળગાવે, એની જોડે કોઈ લગ્ન કરે છે કે જય તેજ મહારાજ, આપણે બે ભેગા થઈ, ભેગા થશે સમશાને, એ કોઈ માનતું નથી. ત્યારે એ ભગવાન સ્વામિનારાયણ મુક્તાન સ્વામીને એટલા માટે સમજાવે છે કે સમજીને ફેલાવો બહુ કરશે, લાખો લોકો અને સમજાવશે એને એ કહે છે. અને આ કોઈને પૂછતા આવડે નહીં અને આ કોઈને ઉત્તર કરતા આવડે નહીં. સાકારપણાની દ્રઢ નિષ્ઠા, એમના આકારમાં નિષ્ઠા રાખવાનું. આ પૃથ્વી ઉપર જ્યારે ભગવાન હતા, હોય ગમે ત્યાં દેખાય હો ઠેકાણે, એ આ બની શકે નહીં. એને આમ કોઈ સમુદ્રમાં પડે તો ત્યાંથી બહાર કાઢી લે, એ કેટલા સાકાર અને કેટલા એ જાણે છે. એમણે કહ્યું છે કે હું અંતકાળે તેડવા આવું તો એ ક્યારે મરે, ક્યાં મરે એને ખબર, આને ખબર નહીં, જનાને ખબર નહીં, અને બેસી રહ્યા એને ખબર, આને એકલાને ખબર, ખબર એકલાને જ.
એટલે સાકારપણાની નિષ્ઠા. આ સંપ્રદાયમાં નિરાકાર શબ્દ વપરાતો જ નથી. એમનું દાંતણ પૂજાય ને, એમના લુગડા પૂજાય ને, એની કોઈ વસ્તુ હોય તેની પૂજા, એનું લાકડાને જો અડ્યા હોય ને ચાંખડી બની હોય તો બધા એને પગે લાગે. એ કેમ લાકડાને લાગ્યા? પુરુષોત્તમનો સંબંધ થયો, નહીં તો આ લાકડાના ચાંખડાનો ઢગલો ક્યાં પાર વગરના છે, પાને શું કરે? ત્યારે એને એ સાકાર નિષ્ઠા જાય જ નહીં. એટલે મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણનું એટલું બધું સાકારનું સ્થાપન કર્યું છે કે આ બ્રહ્માંડમાં કોઈને આવડે નહીં એવું લખતા. ત્યારે પછી ગમે તેવા નિરાકારને પ્રતિપાદન કરનારા ગ્રંથ વાંચે અને સાંભળે તો એ જાય જ નહીં. આ બધાને ગયેલી છે સાંભળી સાંભળી નિષ્ઠા સ્વામિનારાયણમાંથી, બહુ લોકોને ગયેલી છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્રેષ્ઠ ગણાતા, એને પણ ગયેલી છે તો બીજાની નવેશ જાય એમાં, એ જતી જ રહે. ત્યારે ભગવાન ગમે એટલા ગ્રંથ સાંભળે પણ સ્વામિનારાયણ ભગવાનને સાકાર સમજે. સાકાર એટલે જેવા પૃથ્વી પર આવ્યા હતા એવા અક્ષરધામમાં છે, અક્ષરધામમાં છે એવા પૃથ્વી પર છે. ભગવાનનો દેહનો જ્યારે અગ્નિ સંસ્કાર કર્યો ત્યારે ભગવાને ઉત્તમ રાજાને કહેલું, તમે મારી પાછળ કંઈ કરતા નહીં, કલેશ કરતા નહીં, એ ગોઠવણી એને કરી હતી. પણ ઉત્તમ રાજા એ ધીરજમાંથી ડગી ગયા અને શ્રીજી માને ચિત્તામાં જ્યારે પડવા ગયા ત્યારે ગોપાળાનંદ સ્વામીએ બધા સાધુ એને જાળી લીધા કે તમે આ શું કરો છો, ભગવાને તમને નથી કીધું કાંઈ, હું ગોપીનાથજીમાં રહ્યો છું, તમને નથી કીધું. પછી ધીરજ નહીં રહે એમ સમજીને ભગવાન ગોપાળાનંદ સ્વામીએ પ્રાર્થના કરી તો ભગવાન સ્વામિનારાયણ એક આંબાનું વૃક્ષ હતું જ્યાં બેસતા હતા ત્યાં તરત જ મૂર્તિમાન થઈને સાધુઓ પોતે બિરાજમાન થયા. એ ગોપાળાનંદ સ્વામીએ જોયા અને ઉત્તમ રાજાને કહ્યું અને પાર્ષદોને કહ્યું, ઉત્તમ રાજાને પહેલાં વૃક્ષ પાસે લઈ જાઓ. વૃક્ષ પાસે લઈ ગયા ત્યારે તો ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન, સાધુઓ બિરાજમાન અને ગાવણું થાય છે એ પણ ચાલે છે. ભગવાન પેલું ભૂલાવી દીધું એણે, ઉત્તમ રાજાને કહ્યું, હે રાજન અહીં હાર પહેરાવો. હાર પહેરાયો ભગવાન તો તમે દરબારમાં, અમે જઈએ છીએ ને તમે દરબારમાં ધીમે ધીમે આવો, એટલું ભૂલાવ્યું. અને ભગવાન જ્યારે એ રૂપને અદ્રશ્ય કર્યું ત્યારે ઉત્તમ રાજાએ સળગતા જોયા. ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે મને આ સળગતા દેખાય તે શું, ના દેખાણો બે સાચું છે રાજન, એ સાકાર છે. અને ગમે તે વાત સાંભળે, અહીં તો બહુ જાત જાતની વાત છે, જાત જાતની વાત છે. અહીંથી આ જમીનમાંથી એક મહારાજ પ્રગટ થયા તો ત્યાં દોડે, આ મહારાજ ફૂંક મારે તો રોગ બધો મટી જાય છે. એક મહારાજ હતા તે ફૂંક મારીને પાણી આપે તો ગમે તેવો રોગ હોય તે મટી જાય, પચાસ પચાસ હજાર માણસ જાય. પછી એને કીધું કે આ તો મંત્રીને પાણી આપું છું પણ જો ટાંકીમાં ફૂંક મારું તો આખા ગામનો રોગ મટે, પણ એ પાણી શૌચાલયમાં જઈને અશુદ્ધ થાય. કે પછી સરકારે જાણ્યું કે આવું તે બનતું છે, ફૂંક મારે પાણી આ બધા પીવે છે ને, એ પાણી એનાથી બને છે, તે ફૂંક પાછો મારે પાણી સારું બની જાય તો પાણીથી બને ને બેઠો બેઠો, એ હોવ ભેગું એ બનતું છે. પછી સરકારે એને હદપાર કર્યો. એ જાત જાતનું છે, અહીંયા ગમે તે વાત સાંભળે. આ મૂર્તિમાંથી આમ નીકળે છે, અહીંથી આમ નીકળે છે, એ ગમે તેની ગમે તેવી વાત સાંભળે પણ સ્વામિનારાયણના આકારમાંથી ખસે નહીં. તો મુક્તાનંદ સ્વામી એ પ્રમાણે જ વર્ત્યા છે. ત્યારે એ સ્વરૂપનું તમે પ્રતિપાદન, અત્યારે તમે સ્વામિનારાયણ ભગવાનનું ઘરમાં પ્રતિપાદન કરો, એ ઘર બહાર આવી જાય તરત જ. આ જ ભગવાન ભજવાના છે, આ જ કલ્યાણ કરે. એક સાધુએ એક
ભગત હતા તે પૈસાવાળા હતા. શ્રીમાના વખતમાં એ જૂના આગળ થઈ ગયેલા અવતારમાં ચોટ્યા હતા, આ અવતારને ધરનાર અહીં આવ્યા છે. એક હરિભગતે પટેલને લાવ્યા ગઢડામાં. યોગાનંદ સામી થઈ ગયા. એણે કહ્યું કે હે પટેલ, તારી પાસે પૈસા છે તેથી શું આ ગઢડા મંદિરનો એક એક આંગરો બાકી છે? અને આ સ્વામિનારાયણ ત્યાં ભગતનો ટોટો છે, હાથે કરીને શું કામ જમપુરીમાં જાશો? આ પુરુષોત્તમ નારાયણને ભજ, અને જો એ પુરુષોત્તમ નારાયણ ન હોય તો આખા બ્રહ્માંડ ભાંગ્યાનું પાપ મને લાગે. પછી એ ભગત થયા. જેણે જેણે સંતોએ કંઈક કહ્યું અને પ્રતિપાદન કર્યું આ પુરુષોત્તમ નારાયણ છે, એ બિયાઓ બધામાં નાખ્યું, એ પુરુષોત્તમ નારાયણ શરીરમાં નાખ્યા, એ આત્માની અંદર ઉતર્યા, અને એ મુખે સ્વામિનારાયણ શ્રવણ બોલ્યા, એનું આ દુનિયા એની પ્રશંસા કરે છે. એટલે ભગવાન સ્વામિનારાયણનું પ્રતિપાદન કરવું, મુક્તાનંદ સ્વામીએ એટલું બધું પ્રતિપાદન કર્યું છે કે મેં તમને કહ્યું છે કે એને ક્યારે આપણે વાંચશું અને આ વસ્તુ આપણે ક્યારે વધારે ને વધારે સમજશું. ત્યારે અને પોતાની ઉપાસનાનું ખંડન થવા દે નહીં. એ સ્વામિનારાયણનું ખંડન કરે કોઈ એ થવા જ ન દે. પેલો તો ગમે એટલો છન બોલે. ત્યારે એવી રીતે જેની દ્રઢ સમજણ હોય તેને ઉપાસનાવાળો કહીએ. એ એટલે ઉપાસના ઉપાસના હોય પછી જ ભક્તિ થાય, અને ભક્તિ કરે તો ઉપાસનાવાળો કરતો એ ચોક્કસની ભક્તિ છે. અને જે ફાર ફાર કરે છે એનો તો આમાં કોઈ કલાસર નથી. દુનિયામાં આ જ કરે બધાય. આમ કે ને તમને, અમારે તો બધાય ધર્મ હરખા, અમારે તો બધાય બાવા હરખા. એમ કે ને કે મારી બહી જે છે એને બધાય ધણી હરખા થવા દે, ત્યાં તો ફરી વળે છે. ત્યારે એને ઉપાસના કે ઉપાસના પછી જ ભક્તિ થાય. અને ભક્તિ આવી જો કોઈનામાં તો એ પુરુષોત્તમને જાણ્યા હોય તો જ, નહીં તો નહીં. ત્યારે મુક્તાનંદ સ્વામીએ જે સવિકલ્પ અને નિર્વિકલ્પની જે વાત કરી તે ભગવાને બહુ જ સુંદર સમજાવી. અને મુક્તાનંદ સ્વામી જેવાને જ ખબર પડે કે ઉપાસના શું અને ભક્તિ શું એ ભગવાન તમે સમજાવો, ત્યારે દુનિયામાં એક જ સમજે અને ભક્તિની માથાકૂટે બહુ. કોઈ કે આ બહુ જબરૂન, કોઈ કે આ નાનું, તમારું આમ ને અમારું આમ ને એમ કર્યા કરે, બહુ જ કરે નરદમજ. ત્યારે ભગવાન સ્વામિનારાયણે ચાર વાત સમજાવી વચનામૃતમાં. એક સવિકલ્પ, એક નિર્વિકલ્પ, ઉપાસના અને ભક્તિ, એ ચાર વાત એને સમજાવી. એ પૂછનાર મુક્તાનંદ સ્વામી અને ઉત્તર કરનાર પુરુષોત્તમ નારાયણ, એ પૂછનાર જ એ કરવાની વૃત્તિવાળા છે અને સામે પુરુષોત્તમ નારાયણ છે, એમની પાસે સમજી લે છે પૂરું અને પછી પૂરું લખે છે અને પૂરું એ રીતે વર્તે છે, એ મુક્તાનંદ સ્વામીના લખાણમાં છે. મેં તો સ્વામિનારાયણ કો ઉપાસી, મેં તો સ્વામિનારાયણ કો ઉપાસી. દ્વિજ કુલ દેહ ધરો સંતાન હિત, દ્વિજ કુલ દેહ ધરો સંતાન હિત, અક્ષરધામ નિવાસી, અક્ષરધામ નિવાસી,
સ્વામી નારાયણ ઉપાસી અડસઠ તીરથ શ્યામ ચરણ અડસઠ તીરથ શ્યામ ચરણ કહાં રે ફિરો જાય કાશી કહાં રે ફિરો જાય કાશી સ્વામિનારાયણ કો ઉપાસી અષ્ટ સિદ્ધિ નવનિધિ ચતુર્દા અષ્ટ સિદ્ધિ નવનિધિ ચતુર્દા ઇનસે અધિક ઉદાસી ઇનસે અધિક ઉદાસી સ્વામિનારાયણ કો ઉપાસી મુક્તાનંદ મહાસુખ પાયો મુક્તાનંદ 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 મહાસુખ પાયો પ્રગટ મિલે અવિનાશી પ્રગટ મિલે અવિનાશી સ્વામિનારાયણ કો ઉપાસી મેં તો સ્વામિનારાયણ કો ઉપાસી આ વચનામ વ્રત અંગેનું લખાણ એટલો બધો મુક્તાનંદ સ્વામીએ કર્યું છે જે કલ્યાણકારી છે, પણ એના પ્રવર્તવનારા ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. એ સવિકલ, નિર્વિકલ, ઉપાસના અને ભક્તિ એ પ્રવર્તનારા ભગવાન સ્વામિનારાયણ છે. એને કારણે આ પ્રવર્તેલું છે અને આ બ્રહ્માંડ રહેશે ત્યાં સુધી એની પ્રવૃત્તિ થતી રહેવાની છે. આ પ્રમાણે ગઢડા પ્રથમ પ્રકરણનો 40મું વચનામૃત પૂરું થયો. સહજાનંદ સ્વામી મહારાજની જય.